Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે પ્રજનન તંત્ર વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે તરુણાવસ્થા વિશે ડિસ્કસ કરી ગયા છીએ કે તરુણાવસ્થા એ એવી અવસ્થા છે કે જેની અંદર મનુષ્યની અંદર પ્રજનન ક્ષમતાનો વિકાસ થાય છે, પ્રજનન પેશીઓનો વિકાસ થાય છે, પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને એના કારણે શું થાય કેટલાક ફેરફારો પણ આવે છે. તો એની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી ગયા છીએ. એની પહેલાં આપણે વનસ્પતિની અંદર ફલન છે એ કઈ રીતે થાય છે એની ચર્ચા કરી ચૂક્યા છે. તો મનુષ્યની અંદર વનસ્પતિની અંદર ફલન આપણે જોઈ ચૂક્યા છે. હવે એ જ વસ્તુ મનુષ્યની અંદર ફલન થાય એની માટે શું થાય છે કે પ્રજનન તંત્રનો વિકાસ થવો જરૂરી છે. મતલબ કે પ્રજનન તંત્રને અંદર જે આવેલા અંગો છે, પ્રજનન અંગો, એનો વિકાસ થવો જરૂરી છે. પ્રજનન તંત્ર વિશે આપણે પહેલાં સમજવું પડશે. તો આજના લેક્ચરની અંદર આપણે નર અને માદા બંનેના પ્રજનન તંત્ર એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેના પ્રજનન તંત્ર વિશે અભ્યાસ કરીશું. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેક્ચર. આ લાસ્ટની જેટલી થિયરીઓ છે એ બધી પૂછવા લાયક થિયરીઓ છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલાં આપણે જોઈએ પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત સમજાવો એવું તમને પૂછે તો તમારે એ તૈયાર કરવાનું છે. પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત કરવાનું છે. જેમ આપણે પાચન તંત્ર, શ્વસન તંત્ર તૈયાર કર્યું હતું એ જ રીતે આપણે પ્રજનન તંત્ર પણ કરવાનું છે, પુરુષનું અને સ્ત્રીનું બંનેનું. તો પુરુષનું પ્રજનન તંત્ર છે બે ભાગમાં વહેંચાયેલું છે. બે ભાગમાં કઈ રીતે વહેંચાયેલું છે? એક ભાગ શું કરશે? શુક્રકોષોનું ઉત્પાદન કરશે. બીજો ભાગ છે એ શુક્રકોષોનું વહન કરશે. તો શુક્રકોષોનું ઉત્પાદન ક્યાં થાય છે? તો જેમ આપણે ઉત્સર્જન તંત્રની અંદર મૂત્રપિંડ આવતું હતું કે જે મૂત્રનું ગાળણ કરવાનું કામ કરતું હતું, એ જ રીતે શુક્રકોષોનું ઉત્પાદન કરવા માટે શુક્રપિંડ આવેલું હોય છે કે જે શું કરશે? શુક્રકોષોનું ઉત્પાદન કરશે. શુક્રપિંડનું સ્થાન ક્યાં હોય છે? તો ઉદર ગુહામાં એટલે કે પેટના નીચેના ભાગમાં, વૃષણ કોથળીમાં એટલે કોથળી જેવી રચના છે, એ કોથળી જેવી રચનાની અંદર એક જોડ શુક્રપિંડ અંદર આવેલા છે. આકૃતિની અંદર જોઈએ તો અહીં ઉદર ગુહામાં મતલબ કે આ પેટની નીચેનો ભાગ, આ પેટની નીચેનો ભાગ થયો. વૃષણ કોથળી જેવી રચના એટલે વૃષણ કોથળી થઈ ગઈ. વૃષણ કોથળીની અંદર એક જોડ શું આવેલા છે? શુક્રપિંડ આવેલા છે. એટલે એક જોડ શુક્રપિંડ મતલબ કે બે શુક્રપિંડ આવેલા હોય છે. આગળ એનું કામ શું છે? તો કામ શું છે? એનું કામ છે શુક્રકોષોનું ઉત્પાદન કરવું. શુક્રપિંડનું કામ છે શુક્રકોષોનું ઉત્પાદન કરવું અને એના નિર્માણ માટે એ શરીરની અંદર સામાન્ય તાપમાન જેટલું હોય છે એના કરતાં 2 થી 3 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન કેવું હોય છે? નીચું હોય છે વૃષણ કોથળીમાં હોવાથી. એટલે કે આપણું બોડી ટેમ્પરેચર જેટલું હોય એનાથી 2 થી 3 અંશ સેલ્સિયસ જેટલું ઓછું તાપમાન એ વૃષણ કોથળીઓનું એટલે એની અંદર જે શુક્રકોષોનું નિર્માણ થવા માટે એટલું તાપમાન હોવું જોઈએ. જેમ કે આપણું કે ભાઈ બોડીનું ટેમ્પરેચરની અંદર વાત કરીએ કે અત્યારે રૂમનું ટેમ્પરેચર જેટલું આપણું બોડીનું ટેમ્પરેચર ગણીએ આપણે તો 35 અંશ સેલ્સિયસ જેટલું હોય તો વૃષણ કોથળીનું તાપમાન એનાથી 2 થી 3 અંશ સેલ્સિયસ જેટલું નીચું એટલે કે 32 અંશ સેલ્સિયસ હોય છે. મતલબ કે શુક્રકોષોનું નિર્માણ થવા માટે શું હોય છે? તાપમાન કેવું હોય છે? ઓછું હોય છે, 2 થી 3 અંશ સેલ્સિયસ જેટલું. આગળ કે બીજું શું કામ છે? પહેલું કામ તો શુક્રકોષોનું ઉત્પાદન કરવું. બીજું કામ છે નર જાતિ અંતઃસ્ત્રાવ એટલે કે ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરવો. ટેસ્ટોસ્ટેરોન આપણે ચેપ્ટર નંબર 7ની અંદર આપણે ભણી ચૂક્યા છે કે ભાઈ પુરુષની અંદર શું હોય છે કે ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ આવેલો હોય છે કે જે શું કરે છે? શુક્રકોષોનું ઉત્પાદન કરે છે. એટલે ટેસ્ટોસ્ટેરોન છે એનો સ્ત્રાવ થાય છે. ટેસ્ટોસ્ટેરોનનું કામ શું છે કે શુક્રકોષોના ઉત્પાદનમાં નિયંત્રણ કરવું અને જાતીય ગૌણ લક્ષણોનું નિયંત્રણ કરવું. તો જાતીય ગૌણ લક્ષણો આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ કે જાતીય ગૌણ લક્ષણો શુક્રકોષોનું ઉત્પાદન થયું એ જાતીય ગૌણ લક્ષણની અંદર જ આવે છે. તો આ જાતીય ગૌણ લક્ષણમાં જેમ કે દાઢી મૂછ ઉગવા, તો એ શું છે? જાતીય ગૌણ લક્ષણો છે. તો એનું નિયંત્રણ પણ કોના દ્વારા થાય છે? ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ, નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન દ્વારા થાય છે. તો એની વાત થઈ ગઈ. તો શુક્રપિંડ છે શુક્રકોષોનું નિર્માણ કરે છે, ઉત્પાદન કરે છે. તો હવે એનું વહન કરવા માટે આપણી પાસે શું છે? તો શુક્રકોષોના ફલન સ્થાન સુધી પહોંચાડનારા અંગો આપણે હવે જોવાના છીએ. આકૃતિની અંદર જોઈ લઈએ તો આકૃતિની અંદર આપણે જોઈએ છે કે ઉત્સર્જન તંત્રની અંદર જે આ મૂત્રાશય આવેલું હતું એ જ વસ્તુ છે. આની અંદર પણ એ મૂત્રાશય, એ મૂત્રવાહિની અહીં બતાવેલી છે. હવે શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, આ બધી ગ્રંથિઓ છે એ શું કરે છે કે સ્ત્રાવ કરે છે, અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. એની પછી અહીંથી શુક્રપિંડની અંદર આ શુક્રવાહિની, તો મતલબ કે શુક્રપિંડમાંથી શુક્રકોષ ઉત્પન્ન થશે, શુક્રવાહિની દ્વારા વહન પામશે અને એ મૂત્રજનન માર્ગ સુધી આવશે.
મૂત્રજનન માર્ગ એ મૂત્ર માટે અને શુક્રકોષ માટે એક જ રૂટ છે, મતલબ કે બહાર નીકળવાનો એક જ રૂટ છે, હવે એ મૂત્રનું નિકાલ હોય કે પછી શુક્રકોષોનો નિકાલ હોય, એના માટેનો એક જ રસ્તો છે અને એ છે મૂત્રજનન માર્ગ, જે શિશ્નની અંદર આવેલો હોય છે. આગળ શુક્રવાહિનીની વાત કરીએ તો શુક્રવાહિની એ શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતા શુક્રકોષોનું વહન કરે છે અને મતલબ કે સ્થળાંતર કરે છે. આપણે પરાગરજનું સ્થળાંતર જોઈ ગયા છીએ આપણે કે પરાગાશયમાંથી પરાગાસન સુધીનું સ્થળાંતર કરે છે. તો એ જ રીતે અહીં પણ શુક્રપિંડમાંથી શુક્રકોષોનું શુક્રવાહિની દ્વારા શું થાય છે, સ્થળાંતર થાય છે. એટલે કે શુક્રપિંડમાંથી શુક્રવાહિની દ્વારા સ્થળાંતર થાય છે શુક્રકોષોનું. આગળ શુક્રવાહિની મૂત્રાશયમાંથી આવતી નલિકા સાથે જોડાય છે, એટલે કે આ શુક્રવાહિની છે, તમને દેખાય છે કે મૂત્રાશયમાંથી આવતી જે આ નલિકા છે એ બંને અહીં નલિકા અહીં જોડાણ પામે છે. એટલે કે શુક્રવાહિની અને મૂત્રવાહિની એ બંને જોડાણ પામે છે અને બંનેનો રસ્તો એક થઈ જાય છે પછી, અને એ છે મૂત્રજનન માર્ગ. સહાયક ગ્રંથિઓ તરીકે કોણ હોય છે? તો સહાયક ગ્રંથિઓ તરીકે શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિઓ આવેલી હોય છે. એ શું કરે છે? શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિઓ એ પણ પોતાના સ્ત્રાવ અંદર ઠાલવે છે. અહીં તમને દેખાય છે કે ભાઈ અહીંયા શુક્રાશય અહીંયા શુક્રવાહિની સાથે જોડાયેલું છે અને પ્રોસ્ટેટ ગ્રંથિ પણ શુક્રવાહિની સાથે જોડાયેલી છે, મતલબ કે પોતાનો સ્ત્રાવ અંદર ઠાલવે છે. અને એનાથી શું થશે કે તેનાથી શુક્રકોષો એ પ્રવાહી માધ્યમમાં આવી જાય છે અને આ સ્રાવના કારણે શુક્રકોષોનું સરળતાથી હલનચલન થઈ જાય છે, કે હવે પ્રવાહી થઈ ગયા. પહેલાં શુક્રકોષો હતા અને હવે પ્રવાહી માધ્યમમાં આવી ગયા, એટલે હલનચલન કેવું થશે? સરળતાથી થશે અને આરામથી આપણું સ્થળાંતર થઈ શકશે. આ સ્ત્રાવ માટે જરૂરી પોષણ પણ પૂરું પાડે છે, કે આ સ્ત્રાવ છે એ શુક્રકોષોના હલનચલન માટે ચોક્કસ પોષણ પણ પૂરું પાડે છે. એની પછી આગળ જે વાત કરી હતી મૂત્રજનન માર્ગ, તો મૂત્રજનન માર્ગ એ મૂત્ર અને શુક્રકોષોનું વહન માટેનો સામાન્ય માર્ગ છે અને શરીરની બહાર નિકાલ કરવાનું કામ એ મૂત્રજનન માર્ગ કરે છે. કે અહીં પ્રોસ્ટેટ ગ્રંથિ અને શુક્રાશયમાંથી જે સ્ત્રાવ છે, સ્ત્રાવ ઠલવાઈ ગયા પછી શુક્રકોષો અને મૂત્ર બંનેના વહન માટેનો એક જ માત્ર માર્ગ છે. અહીં આપણને દેખાય છે કે એક જ માર્ગ આપણને દેખાય છે અને એ છે મૂત્રજનન માર્ગ. અને એ માર્ગ દ્વારા શુક્રકોષ અને મૂત્ર બંનેનું ઉત્સર્જન આ માર્ગ દ્વારા થાય છે શરીરની બહાર. તો આ થઈ ગયું પુરુષનું પ્રજનન તંત્ર. હવે આપણે માદાનું એટલે કે સ્ત્રીનું પ્રજનન તંત્ર જોઈએ, કે એની આકૃતિ સહિતની રચના જોઈએ. તો માદાના પ્રજનન તંત્રમાં કોણ કોણ આવેલું હોય? તો એક જોડ અંડપિંડ, પુરુષની અંદર એક જોડ શુક્રપિંડ, સ્ત્રીની અંદર એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની. આપણે શું આવતું હતું? પુરુષોની અંદર શુક્રવાહિની આવતું હતું. પછી ગર્ભાશય આવેલું હોય છે, ગ્રીવા આવેલું હોય છે, યોનિ માર્ગ, યોનિ દ્વાર, આ બધા શું છે? પ્રજનન તંત્રના ભાગો છે. આગળ પહેલાં જોઈએ આપણે અંડપિંડ જોઈએ. અંડપિંડ છે તો એનું સ્થાન ક્યાં આવેલું હોય છે? તો ઉદર ગુહાની અંદર, એટલે કે પેટના નીચેના ભાગની અંદર એક જોડ આવેલી હોય છે. એટલે કે શુક્રપિંડ પણ 2 છે, એક જોડ છે, અને અંડપિંડ પણ 2 એટલે કે એક જોડ છે. આગળ એનું કાર્ય શું છે? તો શુક્રપિંડનું કાર્ય શુક્રકોષોનું નિર્માણ કરવાનું હતું. અંડપિંડનું કાર્ય અંડકોષોનું નિર્માણ કરવું. માદા જાતીય અંતઃસ્ત્રાવ તરીકે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન એ આપણે 7મા ચેપ્ટરની અંદર ભણી ચૂક્યા છે કે પુરુષની અંદર ટેસ્ટોસ્ટેરોન, તો એ જ રીતે સ્ત્રીની અંદર ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. હવે છોકરીના જન્મ સમયથી જ અંડપિંડમાં શું થાય છે કે હજારો અપરિપક્વ અંડપુટ્ટિકાઓ હોય જ છે, કે જન્મ થાય ત્યારથી જ અંડપુટ્ટિકાઓમાં અપરિપક્વ હોય છે, અંડપુટ્ટિકાઓ આવેલી જ હોય છે હજારો. હવે એ હજારો અંડપુટ્ટિકાઓ છે એ તરુણાવસ્થા દરમિયાન કેવી થઈ જાય છે? પુખ્ત થઈ જાય છે, પરિપક્વ થઈ જાય છે અને વારાફરતી દર મહિને અંડપિંડમાંથી અંડકોષો મુક્ત કરે છે. એટલે પહેલાં કેવી હોય છે? અપરિપક્વ અંડપુટ્ટિકાઓ જન્મ સમયથી જ હાજર હોય છે મહિલાઓની અંદર, સ્ત્રીની અંદર. આગળ હવે અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થઈ ગયો, એટલે કે ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોન અંતઃસ્ત્રાવ પણ મુક્ત થઈ ગયો છે. તો અંડકોષનું નિર્માણ થઈ ગયા પછી તો અહીંયા આપણે જોઈએ આ 2 અંડપિંડ થઈ ગયા. અંડપિંડ છે અંડકોષનું મુક્ત કરશે, નિર્માણ કરશે અને પછી મુક્ત કરશે. પછી એનું વહન કોના દ્વારા થશે? તો અંડવાહિની દ્વારા થશે. તો અંડવાહિની દ્વારા શું થાય છે? શુક્રકોષો શું થાય છે? અંડવાહિની દ્વારા અંડકોષોનું વહન થાય છે. ક્યાંથી ક્યાં સુધી થાય છે? તો પહેલાં એ જોઈ લઈએ. તો અંડવાહિની પણ એક જોડ આવેલી હોય છે, અંડકોષ પણ એક જોડ આવેલા હોય છે. એટલે કે દરેક આ જે અંડપિંડ સાથે અંડવાહિની જોડાયેલી છે, મતલબ કે એક જોડ અંડપિંડ તો જોડે જોડે એક જોડ અંડવાહિની પણ છે. મતલબ કે આમાંથી અંડકોષ જે ઉત્પન્ન થશે એ ક્યાં થશે? અંડવાહિની દ્વારા વહન પામશે.
હવે અંડવાહીનું કામ શું છે? તો એક જોડ પાતળી અંડવાહીની આવેલી હોય છે, તો આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ. એની પછી અંડપિંડથી ગર્ભાશય સુધી વહન કરાવડાવે છે. એટલે કે અંડપિંડથી ગર્ભાશય સુધી વહન કરાવવાનું કામ કોણ કરે છે? એ કરે છે અંડવાહિનીઓ. એટલે અહીંથી અહીં સુધીનું વહન અંડવાહિનીઓ કરે છે. એટલે કે અંડકોષ અહીંથી મુક્ત થશે, અંડવાહિની દ્વારા ગર્ભાશય સુધી પહોંચશે. અંડકોષ અહીંથી મુક્ત થશે, અંડવાહિની દ્વારા અહીં ગર્ભાશય સુધી થશે. દર મહિને 2 અંડપિંડમાંથી કોઈ એક અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થશે. આગળ અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષ વડે શું થાય છે? જે અંડકોષ છે એનું ફલન થાય છે. એટલે કે આપણે જોઈએ કે અંડવાહિનીના અગ્રછેડે આપણે શું થાય છે કે ભાઈ અહીંથી અંડકોષ અહીં આવ્યો અને શુક્રકોષ અહીંથી દાખલ થશે અને અહીં આગળ ફલન થશે. તો એની વાત છે. તો અગ્રછેડે શું થાય છે? ફલન થાય છે. ફલન થઈ ગયા પછી શું થાય છે કે ગર્ભાશય આવેલું, ગર્ભાશયની વાત કરીએ. ફલન થઈ ગયા પછી ગર્ભાશયનું કામ ચાલુ થઈ જાય છે કે બંને તરફની અંડવાહિની જોડાઈને નાજુક સ્થિતિસ્થાપક અને ઊંધા નાસપતિ એક ફળ છે, ઊંધા નાસપતિ આકારની રચનાનું નિર્માણ કરે છે અને એને કહેવાય છે ગર્ભાશય કહેવાય છે. સ્થિતિસ્થાપક હોય છે, નાજુક હોય છે અને અંડવાહિની જ્યાં જોડાય છે, મતલબ કે અંડવાહિની અહીંયાથી થઈને અહીંયા જોડાય છે, તો આ ઊંધા નાસપતિ આકારની સ્થિતિસ્થાપક રચના છે અને એ છે શું છે? ગર્ભાશય છે. ગર્ભાશયનું કામ શું છે કે જો અંડકોષ અને શુક્રકોષનું ફલન થયું હોય તો શું થાય છે? ગર્ભનું સ્થાપન થાય છે. તો ગર્ભનું સ્થાપન કરવું, પોષણ આપવું, ગર્ભાશયની દિવાલમાંથી પોષણ મળે છે. તો પોષણ અને ગર્ભાશયના છેડાને ગ્રીવા કહે છે. એટલે પછી ગર્ભાશયથી હવે ક્યાં આવ્યા? આપણે ગ્રીવા આવ્યા. એટલે કે ગર્ભાશય એનો છેડો એટલે કે ગ્રીવા. તો અહીં આપણને ખબર છે કે ગર્ભાશય આટલું છે અને એનો છેડો જે મળે છે એ શું છે? ગ્રીવા છે. તો ગ્રીવાની વાત કરીએ. હવે ગર્ભાશયથી ગ્રીવા અને ગર્ભાશયથી ક્યાં જશે? ગ્રીવામાં છેડો ખુલશે. ગ્રીવાથી ક્યાં છેડો ખુલશે? યોનિ માર્ગમાં ખુલશે. તો યોનિ માર્ગ છે એ શરીરની બહાર યોનિ દ્વારમાં ખુલે છે. એટલે હજી પણ આગળ આવ્યું કે અંડકોષો કઈ રીતે જાય છે? તો અંડપિંડમાંથી અંડવાહિની દ્વારા ગર્ભાશયમાં, ગર્ભાશયથી ગ્રીવામાં, ગ્રીવાથી યોનિ માર્ગમાં, યોનિ માર્ગથી યોનિ દ્વારમાં. તો આ અંડકોષોનું શું થઈ ગયું? વહન થઈ ગયું. પણ જો શુક્રકોષ અંદરથી એન્ટર થાય, આપણે ફરીવાર જોઈએ, આકૃતિમાં જોતા જઈએ એટલે વધારે ખ્યાલ આવે કે અહીંથી અંડકોષ નિર્માણ પામશે, અંડવાહિની દ્વારા વહન પામશે, ત્યાંથી ગર્ભાશયમાં આવશે, ગર્ભાશયથી ગ્રીવામાં, ગ્રીવાથી યોનિ માર્ગમાં, યોનિ માર્ગથી યોનિ દ્વારા બહાર નીકળી જશે. પણ જો અંડકોષ અહીંથી એન્ટર થયો અને શુક્રકોષ અહીંથી એન્ટર થયો અને અહીં આ શું થઈ ગયું? એનું ફલન થયું. તો અહીં શું થશે? ગર્ભનું સ્થાપન થશે. ગર્ભનું સ્થાપન થશે અને ગર્ભનો વિકાસ પણ અહીંથી થશે. પોષણ એને ગર્ભાશયની દિવાલમાંથી મળી જશે એટલે ગર્ભનું સ્થાપન થશે. અહીં પછી ભ્રૂણનો વિકાસ થશે અને ભ્રૂણનો વિકાસ થશે અને બાળકનો જન્મ અહીંથી બહાર નીકળશે. બાળકનો જન્મ થઈને અહીંથી બહાર નીકળશે. તો એની વાત થઈ ગઈ. તો યોનિ માર્ગ છે એ શરીરની બહાર યોનિ દ્વારમાં ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન યોનિ માર્ગમાં શુક્રકોષો પ્રવેશ પામે છે. એટલે કે શુક્રકોષો એ અંતઃફલન કરવા માટે શું આવશે? અહીંથી એન્ટ્રી લેશે. એટલે શુક્રકોષો અહીંથી એન્ટ્રી લેશે. અંડકોષ તો ઓલરેડી છે જ. શુક્રકોષો કેવા હોય છે? પ્રચલન પામે એવા હોય છે. એટલે પ્રચલન પામીને અહીં આવી જશે અને અંડકોષ અને શુક્રકોષોનું ફલન થશે. તો આ રીતે પ્રજનન તંત્ર આવેલું છે આપણા શરીરની અંદર, નરની અંદર ને માદાની અંદર. તો પહેલાં આપણે શું જોયું? તો પુરુષનું પ્રજનન તંત્ર, એની અંદર શુક્રપિંડ એ શું કરે છે? શુક્રકોષોનું નિર્માણ કરે છે. પછી એનું વહન કરવા માટે શુક્રવાહિની અને મૂત્રજનન માર્ગની વાત કરી કે જે શુક્રકોષ હોય કે પછી મૂત્ર હોય, બંનેનો રસ્તો એક જ છે અને એ છે મૂત્રજનન માર્ગ. એની પછી આપણે જોયું માદાનું પ્રજનન તંત્ર, એની અંદર અંડપિંડ, તો અંડકોષ મુક્ત કરે છે. અંડવાહિની અંડકોષનું વહન કરે છે. એની પછી ગર્ભાશય, તો એ શું છે? ગર્ભનું સ્થાપન કરવાનું કામ કરે છે કે ભાઈ જો શુક્રકોષ દ્વારા ફલન થાય અંડકોષનું તો જ ગર્ભાશયનું કામ ચાલુ થાય છે. અને એની પછી યોનિ માર્ગ, તો યોનિ માર્ગ છે એ શું કરે છે કે શુક્રકોષોનો નિકાલ કરવાનું પણ કામ કરે છે. અને જો શુક્રકોષની એન્ટ્રી આપવાનું કામ કરે છે, અંડકોષનો નિકાલ કરવાનું કામ કરે છે. જો શુક્રકોષ અને અંડકોષનું ફલન થાય તો જે બાળકનો જન્મ થાય એ પણ યોનિ માર્ગથી થઈને યોનિ દ્વારથી શરીરની બહાર નીકળે છે. તો વિડીયોની અંદર તમને કંઈક ખ્યાલ આવી ગયો હશે અને હજી પણ જો કંઈ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખ્યાને સબસ્ક્રાઈબ કરો.
બંને ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ હતા. તો વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.